હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુરજીનું શાક। તો આ પનીર ભુરજી ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે। તમે તેને રોટલી, પરાઠા કે નાન સાથે સર્વ કરી શકો છો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો હવે એકદમ ટેસ્ટી રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુરજી બનાવવા માટે મેં અહીંયા 250 થી 300 ગ્રામ જેટલું ફ્રેશ પનીર લઈ લીધેલું છે। તો હવે આ રીતની એક ખમણી લઈશું અને આપણા પનીરને ગ્રેટ કરી લઈશું। તો તમને જે રીતનું નાનું કે મોટું છીણ પસંદ હોય તમે એ રીતની ખમણીની મદદથી પનીરને ગ્રેટ કરી શકો છો। તો આટલા પનીરમાંથી તમે 4 થી 5 લોકોને સર્વ કરી શકો એટલું તમારું શાક બનીને તૈયાર થશે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ પનીરને એકદમ સરસ રીતે ગ્રેટ કરી લીધું છે। હવે આપણે શાક બનાવીશું। તો તેના માટે આપણે ગેસ ઉપર એક હેવી બોટમવાળી પેન રાખીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને સારી રીતે ફૂટવા દઈશું। જીરું એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને હવે તેમાં 2 મીડિયમ સાઇઝની ઝીણી કટ કરેલી ડુંગળી ઉમેરીશું। મિક્સ કરીશું એકદમ સારી રીતે અને ડુંગળીને આપણે ખુલ્લી આ જ રીતે 2 મિનિટ માટે સાતળી લઈશું। તો અહીંયા મેં લગભગ 2 મિનિટ માટે ડુંગળીને આ જ રીતે ખુલ્લી સાતળી લીધી છે। હવે તેમાં 1 ટીસ્પૂન આદુ અને લસણની પેસ્ટ ઉમેરીશું અને આદુ લસણની પેસ્ટને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને તેને પણ 1 થી 2 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા આપણે ડુંગળીનો વધારે પડતો બ્રાઉન કલર નથી કરવાનો, લાઇટ પિંક કલર જેવી થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો અહીંયા તમે જોઈ શકો છો થોડીક જ વારમાં આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સફરન્ટ થઈ ગયો છે। આનાથી વધારે બ્રાઉન આપણે તેને બિલકુલ પણ નહીં કરીએ। ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને હવે તેમાં એક ઝીણું કટ કરેલું કેપ્સિકમ ઉમેરીશું। તો પનીર ભુરજીના શાકમાં કેપ્સિકમનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે અને રેસ્ટોરન્ટમાં જે પનીર ભુરજી બને છે તેમાં કેપ્સિકમ ઉમેરવામાં આવે છે। તો મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને કેપ્સિકમને પણ આપણે આ જ રીતે ખુલ્લું સાતળીશું। તો અહીંયા આપણે કેપ્સિકમને વધારે પડતું સોફ્ટ નથી કરવાનું, હલકું ક્રન્ચી રહે એ જ રીતે રાખીશું। અને એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેનાથી હું નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને સૌથી પહેલાં મળતી રહેશે। અને આ બિલકુલ ફ્રીમાં છે અને રેસીપી સારી લાગી તો વિડીયોને એક લાઇક ચોક્કસથી કરજો। તો અહીંયા કેપ્સિકમને સાતળતા લગભગ 2 મિનિટ જેવું થયું છે અને આપણા કેપ્સિકમ હલકા સોફ્ટ છે અને હલકા ક્રન્ચી પણ છે। તો આનાથી વધારે આપણે કેપ્સિકમને બિલકુલ પણ સોફ્ટ નહીં કરીએ। હવે તેમાં મસાલા કરી લઈશું। 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તેનાથી આપણા શાકનો કલર એકદમ સરસ આવશે। 1/2 ટીસ્પૂન રેગ્યુલર તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું। તો અહીંયા મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। 1/2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું। 1/2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું। બધા મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને જ્યાં સુધી આપણા મસાલામાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી લગભગ 2 મિનિટ માટે મસાલાને પણ આપણે આ જ રીતે ખુલ્લું સાતળીશું। તો આ રીતે આપણે પહેલાં મસાલા ઉમેરીને તેને સાતળીશું એટલે આપણા શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે અને મસાલાની કચાશ પણ બધી જ દૂર થઈ જશે। તો મસાલાને સાતળતા પણ લગભગ 2-1 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણા બધા જ મસાલા એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે અને થોડીક જ વારમાં આપણા મસાલામાંથી એકદમ સરસ રીતે તેલ પણ સેપરેટ થવા લાગ્યું છે। તો હવે તેમાં 2 મીડિયમ સાઇઝનું ઝીણું કટ કરેલું ટામેટું ઉમેરીશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે તેનાથી આપણા ટામેટા પણ જલ્દીથી સોફ્ટ થઈ જશે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને ટામેટા પણ આપણા એકદમ સરસ રીતે સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને આ જ રીતે ખુલ્લું સાતળીશું। તો થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા ટામેટા હલકા સોફ્ટ થઈ ગયા છે। હજી પણ આપણા ટામેટા થોડાક વધારે સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાતળીશું। તો લગભગ ટામેટાને સાતળતા 2 થી 3 મિનિટ જેવો સમય થયો છે અને તમે જોઈ શકો છો આપણા ટામેટા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને આપણા ટામેટામાંથી એકદમ સરસ રીતે તેલ પણ સેપરેટ થવા લાગ્યું છે। તો હવે તેમાં 1 ટીસ્પૂન બટર ઉમેરીશું। તો
તો આ સ્ટેજ ઉપર પનીર ભુરજીનું શાક બનાવતી વખતે બટર ઉમેરવાથી પનીર ભુરજીનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને 1 મિનિટ માટે ફરીથી તેને સાતળી લઈશું. તો અહીંયા બધી જ વસ્તુને એકદમ સરસ રીતે સાતળી લીધી છે. હવે ગ્રેવીને પાતળી કરવા માટે તેમાં અડધો કપ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા જો તમે એકદમ ડ્રાય પનીર ભુરજી બનાવવા માંગતા હોય તો પાણી ના ઉમેરો તો પણ ચાલે, પણ રેસ્ટોરન્ટ જેવી પનીર ભુરજી બનાવવા માટે આ રીતે અડધા કપ જેટલું પાણી ઉમેરશો એટલે એકદમ પરફેક્ટ તમારી પનીર ભુરજીનું શાક બનીને તૈયાર થશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હવે તેને ઢાંકીને લગભગ 3 થી 4 મિનિટ માટે કૂક કરીશું. તો લગભગ 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ હટાવી લઈશું અને તમે જોઈ શકો છો આપણા ગ્રેવીમાંથી તેલ અને બટર એકદમ સરસ રીતે સેપરેટ થઈ ગયું છે. તો એકવાર ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે જે પનીરને આપણે ગ્રેટ કરીને તૈયાર કર્યું છે તે બધું જ પનીર આપણે ગ્રેવીમાં ઉમેરીશું. અને હવે એકદમ હળવા હાથેથી આપણા પનીરને ગ્રેવી સાથે મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો અમે બધા જ પનીરને ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેને ઢાંકીને ફરીથી 2 મિનિટ માટે કૂક કરી લઈશું એટલે આપણા પનીરમાં ગ્રેવીનો ટેસ્ટ એકદમ સરસ રીતે આવી જશે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ઢાંકણ હટાવીને તેમાં અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. તો કસૂરી મેથી નાખવાથી આપણા પનીર ભુરજીનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. મિક્સ કરીશું એકદમ સારી રીતે અને ફરીથી તેને ઢાંકીને ફક્ત 1 મિનિટ માટે કૂક કરી લઈશું. તો 1 મિનિટ જેવું થઈ જાય એટલે ઢાંકણ હટાવી લઈશું અને ઉપરથી ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરીશું એકદમ સારી રીતે. તો અહીંયા આપણું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુરજી બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને વધારે પડતું કૂક બિલકુલ પણ નહીં કરીએ. ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને ગરમા ગરમ પનીર ભુરજીને આપણે સર્વિંગ પ્લેટમાં નીકાળીશું. તો તમે ક્યારે આ રીતે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ભુરજીનું શાક ઘરે ક્યારે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને તમારું શાક કેવું બને છે તે મને કમેન્ટમાં જણાવજો. અને આ શાકને તમે રોટલી, પરાઠા કે નાન સાથે સર્વ કરી શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.